हाय फ्रेंड्स, आज आपने कोई इंग्लिश में नाउन सीखी थी। आपने सिंगुलर सेंटेंस और प्लूरल सेंटेंस सीखी गया ने? चलो हमें ओळखता सीखिए कि सेंटेंस केवू छे, सिंगुलर छे के प्लूरल छे। ओके, चलो जोइए। सबसे पहला तो डेट, डे। सबसे पहला तो अपने डेट, डे, नेम एंड रोल नंबर लिख लेशु। चलो लिख लियो। क्वेश्चन नंबर 5, read the sentences and tick mark the right sentence. Read એટલે વાંચવું, તમે વાંચવાનું છે તમારે, અને સેન્ટેન્સ એટલે કે વાક્યોમાં ટીક માર્ક કરવાનું છે। કયા વાક્યમાં? તો કે રાઈટ સેન્ટેન્સ, જે સાચું સેન્ટેન્સ છે। તમારું સેન્ટેન્સ મીન્સ વાક્ય, જે સાચું વાક્ય છે એમાં તમારે રાઈટ ટીક માર્ક કરવાનું છે। આવી રીતે તમારે ટીક માર્ક કરવાનું છે। ચલો જોઈએ। ત્રણ સસલા છે, કેટલા સસલા છે? ત્રણ સસલા। સસલા મીન્સ રેબિટ। પહેલું સેન્ટેન્સ છે ધીસ ઇઝ અ રેબિટ। હવે તમે આગળ આપણે શીખી ગયા છીએ કે આર્ટિકલ હોય તો એ કેવું સેન્ટેન્સ હોય? સિંગ્યુલર, એક વચનનું, અને એક કરતા વધારે હોય તો આર્ટિકલ આવે નહીં, પણ સ્પેલિંગની પાછળ એસ અથવા ઈએસ લાગશે। ચલો જોઈએ। ધીસ ઇઝ અ રેબિટ એટલે કે આ સસલું છે, અને ધીસ આર રેબિટ્સ એટલે કે આ સસલાઓ છે। ચલો, ત્રણ સસલા છે તો રેબિટ આવશે કે રેબિટ્સ આવશે? યસ, રેબિટ્સ। તો નીચેના સેન્ટેન્સમાં આપણે રાઈટ ટીક કરીશું આવી રીતે, આવી રીતે રાઈટ ટીક કરીશું નીચેના સેન્ટેન્સમાં। ચલો નીચે જોઈએ। એક દડો એટલે કે ધીસ ઇઝ અ બોલ, ધોઝ આર બોલ્સ। જો આ દડો પહેલો દડો છે અને પહેલા દડાઓ છે, એક દડો છે અને અહીંયા એક કરતા વધારે દડા છે। ચલો, ચિત્રમાં કેટલા દડા છે? તો કે એક જ છે, તો એક છે તો સિંગ્યુલર સેન્ટેન્સ કે પ્લુરલ સેન્ટેન્સ? સિંગ્યુલર। ચલો, તો સિંગ્યુલર માં ટીક માર્ક કરી દો, રાઈટ, ધીસ ધેટ ઇઝ અ બોલ। નેક્સ્ટ જોઈએ, ચાર ફુગા છે। ચલો, ચાર ફુગા એટલે સિંગ્યુલર કે પ્લુરલ? પ્લુરલ, યસ। તો સેન્ટેન્સ વાંચીશું, ધીસ ઇઝ અ બલૂન, ધીસ આર બલૂન્સ। ચલો, પ્લુરલ છે તો ધીસ આવશે કે ધીસ વાળું વાક્ય આવશે? ધીસ વાળું, અને બલૂન નહીં, બલૂન્સ। ઓકે, ચલો, તો ધીસ આર બલૂન્સ માં રાઈટ કરી દઈશું। નેક્સ્ટ જોઈએ, પાંચ વાંદરા। કેટલા વાંદરા? પાંચ વાંદરા। ધીસ ઇઝ અ મંકી એટલે કે આ વાંદરો છે, અને ધોઝ આર મંકીઝ એટલે કે આ વાંદરાઓ છે। ચલો, પાંચ વાંદરા છે તો પ્લુરલ કે સિંગ્યુલર? પ્લુરલ, તો પ્લુરલ સેન્ટેન્સ કયું છે? ડાઉન સેન્ટેન્સ એટલે કે નીચેનું સેન્ટેન્સ, ધીસ આર મંકીઝ। આપણે અહીંયા ટીક માર્ક કરી દેશું। નેક્સ્ટ જોઈએ, એક પતંગ। કેટલી પતંગ છે? એક જ છે। ચલો, એક હોય તો એક વચન કે બહુવચન? એક વચન, ધેટ ઇઝ અ કાઇટ એટલે કે પહેલી પતંગ છે, અને ધોઝ આર કાઇટ્સ એટલે કે પહેલી પતંગો, પહેલી પતંગો છે। તો એક પતંગ છે કે કોઈ વધારે છે? એક જ છે, તો ધેટ ઇઝ અ કાઇટ, રાઈટ કર્યું। ચલો, નેક્સ્ટ ટુ પાર્ટસ ના સેન્ટ જોઈ લઈએ। નેક્સ્ટ જોઈએ બાજુના સેન્ટેન્સ ના। બે મોટર, ચલો, કેટલી મોટર છે? બે છે, ધેટ ઇઝ અ કાર। નેક્સ્ટ જોઈએ, ધોઝ આર કાર્સ। ચલો, ધેટ ઇઝ અ કાર મીન્સ, ધેટ ઇઝ અ કાર મીન્સ પહેલી કાર છે, કાર મીન્સ મોટર, ધેટ ઇઝ અ કાર એટલે કે પહેલી મોટર છે, અને ધોઝ આર કાર્સ એટલે કે પહેલી મોટરો છે। જો કાર એક વચન છે, પણ પ્લુરલ નાઉન શું છે? કાર્સ, તો બે મોટર પ્લુરલ છે ને, તો ધોઝ આવશે કે ધેટ આવશે? ધોઝ, ધોઝ આર ચાર્સ, તો અહીંયા આપણે રાઈટ ક્લિક કરી દઈએ। ચલો, ચાર બ્રશ, નેક્સ્ટ,
This is a brush and these are brushes. तो चार ब्रश है तो ब्रश कहवा के ब्रशीज ब्रशीज तो दीज आर ब्रशीज. चलो अहिया राइट क्लिक कर लियो. नेक्स्ट जो ये एक घंट एक घंट छे थी दैट इज अ बेल दोज आर बेल्स. चलो दैट आवशे के दोज आवशे सिंग्युलर माटे यस दैट वेरी गुड दैट इज अ बेल એટલે કે પેલો ઘંટ છે. ચલો રાઈટ ક્લિક કરી દેશું. નેક્સ્ટ જોઈએ ત્રણ સફરજન. કેટલા સફરજન છે? ત્રણ. ધીસ ઇઝ એન એપલ એટલે કે આ સફરજન છે અને ધીસ આર એપલ્સ. ચલો ત્રણ સફરજન છે તો એપલ કહેવાય કે એપલ્સ એપલ્સ. વેરી ગુડ. ચલો તો राइट क्लिक करो. दीज आर एप्पल्स. नेक्स्ट जोइए एक दरवाजो. दीज इज अ गेट के दोज आर गेट्स. चलो एक दरवाजो छे तो गेट बोलाय के गेट्स गेट बोलासे तो के दैट इज अ गेट. फ्रेंड्स आपणे टिक मार्क करता तो शीखी गया पण हवे आपणे शिकवानुं छे क्वेश्चन नंबर One, a fat man and a thin lady. એટલે કે જાડો માણસ અને પાતળી સ્ત્રી. કોઈનું કમ્પેરિઝન ના સેન્ટેન્સ તમને બોલવાના કે તો આપણને જલ્દી આવે ને. ચાલો શીખી લઈએ. ફેટ એટલે જાડો અને મેન એટલે માણસ. ફેટ મેન એટલે કે જાડો માણસ. થીન લેડી એટલે કે થીન એટલે પાતળી અને લેડી એટલે સ્ત્રી. થીન લેડી એટલે પાતળી સ્ત્રી. જો બંને ઓપોઝિટ વર્ડ છે. ફેટ અને થીન ઓપોઝિટ છે ને. ચલો ફેટ મેન એટલે જાડો માણસ અને થીન લેડી એટલે પાતળી સ્ત્રી. અ ફેટ મેન એટલે કે જાડો માણસ. અ થીન લેડી એટલે પાતળી સ્ત્રી. એક સેન્ટેન્સ તો તમારું કમ્પ્લીટ થઈ ગયું. નેક્સ્ટ જોઈએ નંબર ટુ. ચલો ફેટ મેને શું પહેરેલું છે? અ રેડ શર્ટ. રેડ એટલે લાલ. શર્ટ મીન્સ શર્ટ. એસ એચ આઈ આર ટી શર્ટ મીન્સ શર્ટ. અ બ્લુ સારી. બ્લુ સારી એટલે કે લેડીએ શું પહેરેલું છે? બ્લુ સારી. સારી મીન્સ સાડી. બ્લુ એટલે વાદળી. બ્લુ સારી એટલે કે વાદળી સાડી. નેક્સ્ટ જોઈ લઈએ નંબર થ્રી. બ્લુ પેન્ટ્સ એટલે કે બ્લુ પેન્ટ મીન્સ વાદળી પેન્ટ. પેન્ટ્સ મીન્સ પેન્ટ. PANTS પેન્ટ એટલે પેન્ટ. અ બ્લેક પર્સ. તો લેડી પાસે શું છે? બ્લેક પર્સ છે. શું છે? બ્લેક પર્સ. પર્સ મીન્સ પાકીટ. PURSE પર્સ મીન્સ પાકીટ. બ્લેક નો સ્પેલિંગ જોઈ લઈએ. BLACK બ્લેક એટલે કાળું. નેક્સ્ટ જોઈએ શોર્ટ હેર. ચલો ફેટમેન ના હેર કેવા છે? શોર્ટ હેર. હેર મીન્સ વાળ. શોર્ટ એટલે ટૂંકા. એસ એચ ઓ આર ટી શોર્ટ એટલે ટૂંકા. એચ એ આઈ આર હેર એટલે વાળ. ચલો જોઈએ થીન લેડી ના વાળ કેવા છે? લોંગ હેર એટલે કે લાંબા વાળ. LONG લોંગ એટલે લાંબુ. પણ જીનું પાકડું ક્યાં આવશે? લાઈની નીચે. હેર એટલે વાળ. જોઈ લીધું. ચલો આમાં ઓપોઝિટ કયા કયા છે? ફેટ એટલે જાડો, થીન એટલે પાતળો, શર્ટ અને સાડી, રેડ અને બ્લુ, પેન્ટ્સ અને પર્સ, શોર્ટ અને લોંગ. ઓકે, આ બધા ઓપોઝિટ છે. આપણે જો સ્પેલિંગ પક્કા કરી લઈશું તો આપણને જલ્દી સેન્ટેન્સ ઇઝીલી રીતે લખી શકીશું. ચલો જોઈએ ક્વેશ્ચન નંબર ટુ. હવે આપણે સેલ્ફ કરીશું. ચલો જોઈએ. અ લેડી વિથ કર્લી હેર એન્ડ અ લેડી વિથ સ્ટ્રેટ હેર. કેવી લેડી છે? બંને લેડી છે. જો વિથ કર્લી હેર એટલે કે કર્લી મીન્સ વાંકડિયા. હેર એટલે વાળ. વાંકડિયા વાળ વાળી લેડી એટલે કે સ્ત્રી. એન્ડ લેડી વિથ સ્ટ્રેટ હેર. સ્ટ્રેટ હેર મીન્સ સીધા વાળ. સ્ટ્રેટ એટલે સીધા. ચલો એક લેડી ના કર્લી હેર છે, બીજી લેડી ના સ્ટ્રેટ હેર છે. ચલો એના સેન્ટેન્સ બનાવી લઈએ.
एक लेडी छे केवी छे तो के टॉल लेडी अने बीजी छे शॉर्ट लेडी। टॉल लेडी, टॉल मींस ऊंची, टॉल એટલે ઊંચું અને શોર્ટ એટલે ઠીંગણું એટલે કે નાનું। એક લેડી છે ઊંચી છે જ્યારે બીજી અ શોર્ટ લેડી એટલે કે બીજી લેડી ઠીંગણી છે। કર્લી હેર એટલે કે વાંકડી વાળ, સી યુ આર એલ વાય, કર્લી એટલે વાંકડિયા, કર્લી હેર એટલે કે વાંકડિયા વાળ વાળી। બીજી સ્ત્રી કેવી છે, સ્ટ્રેટ હેર વાળી, તો કે એસ ટી આર એ આઈ જી એચ ટી, સ્ટ્રેટ એટલે સીધા, તો બીજી સ્ત્રી કેવી છે, સ્ટ્રેટ હેર વાળી। પણ સ્ટ્રેટ નો સ્પેલિંગ જી કેવો આવશે, લાઈન ની નીચે, જી નું પકડું ક્યાં આવશે, લાઈન ની નીચે, રાઈટ એઝ રૂલ્સ લખવાનું છે। નેક્સ્ટ જોઈએ અ એલો સારી, એલો મીન્સ પીળો, એલો મીન્સ પીળો, સારી મીન્સ સાડી, એલો સારી એટલે કે પીળી સાડી। ચલો કર્લી હેર ની કેવી સાડી છે, એલો સાડી। ચલો સ્ટ્રેટ હેર વિથ લેડી ની કેવી સાડી છે, ગ્રીન સાડી, ગ્રીન નો સ્પેલિંગ જી આર ડબલ ઈ એન, ગ્રીન એટલે લીલી। એક સ્ત્રી કેવી છે, એલો સાડી વાળી, તો બીજી સ્ત્રી ગ્રીન સાડી વાળી, ઓકે। ઓપોઝિટ કયું છે, ટોલ અને શોર્ટ, ટોલ એટલે ઊંચી અને શોર્ટ એટલે ઠીંગણી। જ્યારે બીજું કયું છે, કર્લી એટલે કે વાંકડિયા, એનો ઓપોઝિટ છે સ્ટ્રેટ એટલે સીધા। નેક્સ્ટ જોઈ લઈએ ક્વેશ્ચન નંબર 3, અ બિગ કેટ એન્ડ અ સ્મોલ કેટ, અ બિગ કેટ એન્ડ અ સ્મોલ ડોગ। એક મોટી બિલાડી છે, બિગ એટલે મોટી બિલાડી, સ્મોલ એટલે નાનો કૂતરો, સ્મોલ ડોગ એટલે નાનો કૂતરો। ચલો એના સેન્ટેન્સ જોઈએ, બિગ કેટ એટલે કે મોટી બિલાડી, તો બિગ નો ઓપોઝિટ શું થશે, સ્મોલ, તો કે સ્મોલ ડોગ એટલે કે નાનો કૂતરો। અ થીક લેડી, ટી એચ આઈ સી કે, થીક એટલે જાડી અને ટેર એટલે પૂંછડી, બિલાડી ને પૂંછડી હોય ને, એ ટી એ આઈ એલ, ટેર એટલે પૂંછડી। અ થીન લેડ ટેલ એટલે કે પાતળી પૂંછડી, જો થીક, ટી એચ આઈ સી કે, થીક એટલે જાડી અને ટી એચ આઈ એન, થીન એટલે પાતળી, એકને જાડી પૂંછડી છે તો એકને પાતળી પૂંછડી છે, એટલે એના બે ઓપોઝિટ કયા છે, બિગ નો ઓપોઝિટ છે સ્મોલ અને થીક નો ઓપોઝિટ છે થીન, ઓકે। ચલો એકવાર લર્ન કરી લઈએ બધા ઓપોઝિટ સેન્ટેન્સ।